નમસ્કાર, મની મેનેજરમાં આપનું સ્વાગત છે અને મની મેનેજર એટલે તમારા નાણાંનો ચોક્કસ આયોજન માટે અપાતું માર્ગદર્શન. હું પ્રીતિ દલાલ આપ સૌનું સ્વાગત કરું છું આજના મની મેનેજરમાં. અને મની મેનેજરમાં આપણે ફેસ્ટિવિટીના સેલિબ્રેશનની શરૂઆત કરી દીધી છે અને આ સપ્તાહમાં આપણે જુદા જુદા નિષ્ણાંતો સાથે ગયા સંવતથી આ સંવતમાં કયા એસેટ ક્લાસે કેવું પરફોર્મન્સ કર્યું તેની વાતચીત કરી રહ્યા છે. તો આજે આપણી સાથે જોડાયા છે રૂપી વિથ ઋષભના ઋષભ દેસાઈ. ઋષભ, ઘણું સ્વાગત છે. અને ફેસ્ટિવિટીઝની જે તૈયારીઓ છે ફૂલ સ્વિંગમાં ચાલી રહી છે અને હજી તો શરૂઆત થઈ રહી છે ને ઓફકોર્સ એનું જોર પકડાશે. પણ જે રીતના આપણે ફેસ્ટિવિટીઝની તૈયારી તો કરતા હોઈએ છીએ, લાસ્ટ ફેસ્ટિવિટીથી આપણે એને કેરી ફોરવર્ડ કરતા હોય છે, એવી રીતે જ આપણા જે નિવેશ છે એનું પણ એક લેખાજોખા લઈ જ લેવા જોઈએ કે કઈ રીતના આપણું પરફોર્મન્સ રહ્યું છે, જે આપણે નિવેશ કરીએ છીએ એના કઈ રીતના રિટર્ન્સ રહ્યા છે. તો શરૂઆત કરીએ કે જો લાસ્ટ 1 યરનું એસેટ ક્લાસ પરફોર્મન્સ જોવું હોય તો તમે કઈ રીતના સમજાવશો કયા એસેટ ક્લાસે સૌથી વધારે રિટર્ન્સ આપ્યા છે? પ્રીતિ, પહેલા તો તમારો ખૂબ ખૂબ આભાર મને શો પર બોલવા માટે. તમને, તમારા ફેમિલીને અને બધા તો CNBC બજારના ટીમ અને દર્શકોને ખૂબ ખૂબ દિવાળીની શુભેચ્છા, ફેસ્ટિવિટીઝની ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. બધાના ઘરમાં સુખ સમૃદ્ધિ રહે એવી હું પ્રાર્થના કરું છું. આઈ થિંક દિવાળીનું ઓલરેડી આપણને બોનસ મળી જ ગયું છે. માર્કેટે બહુ હેન્ડસમ બોનસ આપી દીધું છે લાસ્ટ સમવટ ટુ ધીસ સમવટ. આમ જોવા જઈએ તો 3 એસેટ ક્લાસ મળીને આમ જોવા જઈએ બહુ ફિનોમિનલ પરફોર્મન્સ આપ્યું છે. એવું બહુ ઓછું જોવા મળે છે. આઈ થિંક વી સો ધીસ લાસ્ટ યર ઓલ્સો એન્ડ વી આર સીઈંગ ધીસ યર ઓલ્સો કે ત્રણેય એસેટ ક્લાસ વિચ ઇઝ ઇક્વિટી, ડેટ અને ગોલ્ડ હેઝ ગિવન ફિનોમિનલ રિટર્ન્સ ઇન ધેર ઓન રિસ્પેક્ટિવ વે. આમ જોવા જઈએ તો આપણે જે નિફ્ટી 500 જે ઇન્ડિયાનો ઇન્ડેક્સ છે વિચ કન્સિસ્ટ ઓફ ધી ટોપ 500 કંપનીઝ, એને અરાઉન્ડ 36-37% એબ્સોલ્યુટ ટર્મ્સમાં રિટર્ન છોડીને આપ્યું છે, વિચ ઇઝ ફિનોમિનલ. આપણે ગોલ્ડ જોવા જઈએ તો ગોલ્ડે કરીબન 30% રિટર્ન્સ આપ્યું છે એબ્સોલ્યુટ ટર્મ્સમાં. અને ડેટ જોવા જઈએ તો ડેટે પણ અરાઉન્ડ 8-9% નું રિટર્ન્સ આપ્યું છે. સો આમ જોવા જઈએ તો ત્રણેય એસેટ ક્લાસે ઇન ધેર રિસ્પેક્ટિવ વેઝ હેવ ગિવન ફિનોમિનલ રિટર્ન્સ. એટલે બોનસ તો ઓલરેડી આપણને એડવાન્સમાં જ મળી ગયું છે. એબ્સોલ્યુટલી. તો એક હાઈ રેટ ઓફ બોનસ મળ્યું છે ને વિચ હેઝ સ્પોઇલ્ડ હસ લાઈક એનીથિંગ, કે આપણે એક્સપેક્ટેશન પણ હવે એવા જ હાઈ રાખી રહ્યા છે, પણ એ વ્યાજબી નથી. એ મેં લાસ્ટ શોમાં પણ ડિસ્કસ કર્યું હતું. પણ ગોઈંગ ફોરવર્ડ એક અત્યારના જે ઓફકોર્સ એસેટ વાઇઝ જે આપણે પરફોર્મન્સ જોઈ રહ્યા છે, ઓલ ધ એસેટ ક્લાસ હેવ performed અને which is a rare phenomenon. It doesn't happen every time, right? પણ એમાં પણ જો તમારે સેક્ટોરિયલ પરફોર્મન્સ જોવું હોય, કારણ કે બધા જ જ્યારે સેક્ટર્સ પરફોર્મ કરતા હોય તો એમાં પણ થોડું ઉપર નીચે હોતું હોય છે કે ભાઈ, અને જ્યારે વાઇડ વેરાયટી ઓફ ચોઇસ હોય ત્યારે કોઈક વખત આપણે વિચારવું પડતું હોય છે કે કઈ રીતના નિવેશ કરીએ. જેને પણ એ બેઝિસ પર નિવેશ કર્યું હશે, કઈ રીતના સેક્ટોરિયલ વાઇઝ પરફોર્મન્સ રહ્યું છે? તમે બહુ કરેક્ટલી પુટ કર્યું કે બહુ રેર ફિનોમિના એવા હોય છે કે એસેટ ક્લાસીસ એક સાથે એક ડિરેક્શનમાં આગળ વધતા હોય આપણે જોઈએ છે. આમ યુઝ્યુઅલી એવું થતું હોય છે કે ક્યારે ઇક્વિટી સારું પરફોર્મ કરે તો આમ કહીએ ને કે ગોલ્ડ પરફોર્મ્સ ઇન દેટ ઓપોઝિટ ડાયરેક્શન, અને ક્યારેક ગોલ્ડ એટલું સારું પરફોર્મ કરે તો વી હેવ સીન ઇક્વિટી પરફોર્મિંગ ઇન એન ઓપોઝિટ ડિરેક્શન, રાઈટ? સો આમ જોવા જઈએ તો સેક્ટર વાઇઝ પરફોર્મન્સ હેઝ ઓલ્સો બીન ફિનોમિનલ. ટોપ 3 સેક્ટર્સ મારા ધ્યાનમાં જે વિચ ઇઝ આઉટ પરફોર્મ ટ્રીમેન્ડસલી વેલ, વિચ ઇઝ ડિફેન્સ છે, પબ્લિક સેક્ટર એન્ટરપ્રાઇઝીસ છે, ને સરપ્રાઇઝિંગલી રિયલ્ટી વિચ ઇઝ રિયલ એસ્ટેટ હેઝ ઓલ્સો ડન ફિનોમિનલી વેલ. તમે વિચાર નહીં કરો કે જે ઇન્ડિયાનું ડિફેન્સ સેક્ટર છે એ પ્રેક્ટિકલી મોર દેન 100% રિટર્ન્સ આપ્યા છે. એટલે પૈસા ડબલ જ કરી નાખ્યા છે. કોઈ કે માની લો કે 10 લાખ ઇન્વેસ્ટ કર્યા તો સીધા 20 લાખ થઈ ગયા છે, અને 1 કરોડ ઇન્વેસ્ટ કર્યા હોય તો સીધા 2 કરોડ થઈ ગયા છે. That is the power of Indian equities today, and especially the defense sector what has generated this kind of returns. Second in line આવે છે પબ્લિક સેક્ટર એન્ટરપ્રાઇઝીસ, એ કરીબન 80-81% એ રિટર્ન્સ આપ્યા છે. અને જે રિયલ એસ્ટેટ સેગમેન્ટ છે, નિફ્ટી રિયલ્ટી ઇન્ડેક્સ છે, ઇટ ઇઝ ગિવન અરાઉન્ડ 70-73% રિટર્ન્સ આપ્યું છે. સો આમ જોવા જઈએ તો આ ત્રણેય સેક્ટર્સ એટ વન પોઈન્ટ ઓફ ટાઈમ એવા પરફોર્મ નથી કર્યા, પણ ધીસ યર સમહાવ with a lot of liquidity push has done phenomenally well. The bottom 3 sectors છે એક one point of time had done phenomenally well. Our banking જે sector છે which is today is not done well.
એફએમસીજી સેક્ટર છે એ પણ બહુ સારું નથી કર્યું અને મીડિયા સેક્ટર છે એ પણ અનફોર્ચ્યુનેટલી સારું નથી કર્યું. આમ જોવા જઈએ તો બેન્કિંગ સેક્ટરે અરાઉન્ડ 19.5% રિટર્ન છોડીને આપ્યા છે. એફએમસીજી અરાઉન્ડ 18.5% ને અનફોર્ચ્યુનેટલી મીડિયા સેક્ટર જે છે એ નેગેટિવ 11% પર ચાલી રહ્યું છે. પણ આમ જોવા જઈએ તો માર્કેટમાં more than 50% of the Indian sectors are trading at a premium. So this is all thanks to the liquidity push and all thanks to the DIIs and retail investors which have જેને એટલું અગ્રેસિવલી માર્કેટમાં પૈસા નાખ્યા છે which is unimaginable. એબ્સોલ્યુટલી. અને એના માટે જ આપણે જોઈ રહ્યા છે બધાનો ઇક્વિટીમાં જ એક આપણે વલણ જોયું છે ને એક એસેટ ક્લાસ જો ડાયવર્સિફિકેશન વાઇઝ હોય તો પણ એ રેશિયોઝ ચેન્જ થઈ ગયા હશે કારણ કે એટલું બધું અટ્રેક્શન છે અત્યારના ઇક્વિટી માર્કેટ તરફ. પણ જો આપણે ઓફકોર્સ સેક્ટર વાઇઝ પરફોર્મન્સ આપણે જોઈએ અને તમે કહ્યું કે ડિફેન્સ, પીએસસી અને રિયાલિટીમાં એક સારી આપણે એવી રેલી જોઈ છે. તો વેલ્યુએશન વાઇઝ કઈ રીતના તમે જોયું છે માર્કેટને? બિકોઝ ઇન્ડિયન માર્કેટ્સ આર ઓલવેઝ હાઈલી વેલ્યુડ અને એ આજના વખતે નથી, આપણે ઓલવેઝ કમ્પેર ટુ ધી અધર એશિયન માર્કેટ્સ. કઈ રીતના તમે એ બેઝિસ પર માર્કેટને જોઈ રહ્યા છો અને કઈ રીતના એ બેઝિસ પર લાસ્ટ સંવતમાં તમે પરફોર્મન્સ જોયું છે? પ્રીતિ, વેલ્યુએશન વાઇઝ હમણાં તો આપણે બહુ એક્સપેન્સિવ વેલ્યુએશન્સ પર ચાલી રહ્યા છે. હવે આ હરેક સેક્ટરની અંદર લાર્જ કેપ કંપનીઝ પણ હશે, મિડ કેપ કંપનીઝ પણ હશે ને સ્મોલ કેપ કંપનીઝ પણ હશે, રાઈટ? તો આ વેલ્યુએશન જે મોટું બાસ્કેટ છે એને હું 3 ભાગમાં તોડવા માંગુ છું. એક તો લાર્જ કેપ, મિડ કેપ અને એક સ્મોલ કેપ. આપણે જોયું છે કે લાર્જ કેપના જે વેલ્યુએશન છે એ હજુ રીઝનેબલ ચાલી રહ્યા છે, ઓલ થેન્ક્સ ટુ ધ અર્નિંગ્સ. આપણે લાર્જ કેપ જોશું તો અરાઉન્ડ એનીવેર બિટવીન 27 to 30% નું 1 year રિટર્ન્સ આપ્યું છે. પણ એના જે અંડરલાઇનિંગ અર્નિંગ્સ વિચ ઇઝ ધી EPS, it has also grown in line. એટલે EPS has also grown anywhere between say 25 to 30%. પણ on the other hand, આપણે મિડ કેપ ને સ્મોલ કેપ જોશું. જો મિડ કેપ ટુડે 1 year નું અગર સંવત ટુ સંવત આપણે જોઈશું તો અરાઉન્ડ 45% રિટર્ન્સ આપ્યું છે વિચ ઇઝ મિડ કેપ 150 ઇન્ડેક્સ. અને જે સ્મોલ કેપ 250 ઇન્ડેક્સ છે એ અરાઉન્ડ 46-47% રિટર્ન્સ આપ્યું છે. ઓકે, મોરલેસ મિડ અને સ્મોલ કેપ્સ આર ગિવન ઇન લાઇન. પણ આ મિડ કેપ્સના સ્મોલ કેપ્સ પણ લોટ ઓફ પીપલ ડોન્ટ અન્ડરસ્ટેન્ડ કે એમાં માઇક્રો કેપ પણ હોય છે. સ્મોલ કેપની આગળ આપણે જઈએ તો માઇક્રો કેપ્સ હેવ સમહાઉ ડન ફિનોમિનલી વેલ. એને અરાઉન્ડ 50 to 53% રિટર્ન્સ છોડીને આપ્યા છે. એટલે આપણે આ જે મિડ કેપ, સ્મોલ કેપ ને માઇક્રો કેપના વેલ્યુએશન્સ અને રિટર્ન્સ જોઈશું. રિટર્ન્સ તો આપણને બહુ ફિનોમિનલી મળ્યા છે, પણ અનફોર્ચ્યુનેટલી જે વેલ્યુએશન છે દે હેવ કાઇન્ડ ઓફ લાઈક પિક્ડ આઉટ કમ્પ્લીટલી. નોટ ઓનલી પિક્ડ આઉટ, હું કહીશ કે દે આર ટ્રેડિંગ એટ અ વેરી હાઈ પ્રીમિયમ. લાર્જ કેપના જે વેલ્યુએશન છે એના જે લોંગ ટર્મ એવરેજની આસપાસ ટ્રેડ કરી રહ્યા છે, પણ મિડ કેપ, સ્મોલ કેપ્સ ને માઇક્રો કેપ એના જે લોંગ ટર્મ એવરેજીસના બહુ હાઈ પ્રીમિયમ છે. એટલે ઇટ્સ ગોન વે અહેડ ઓવર એન્ડ અબાઉટ ધેર એવરેજ એઝ વેલ. સો મારા ખ્યાલમાં સી ટુડે આપણે અટ્રેક્ટ થઈએ છીએ ઇક્વિટી માર્કેટ કારણ કે આપણે પાસ રિટર્ન્સ જોઈએ છે. પણ આપણે એ ભૂલી જતા હોઈએ છીએ કે ઇક્વિટી માર્કેટ ઓલ્સો પરફોર્મન્સ સાયકલ્સ. 1-2 વર્ષ સારું કરતા હોય છે, પણ એટ ધ સેમ ટાઈમ એના નેક્સ્ટ 1-2 વર્ષ એવું પણ હોય છે કે આઈધર ઇક્વિટી માર્કેટ સ્ટેગ્નેટ ઓર દે ડોન્ટ ડુ વેલ. ઓકે, સો ધીસ ઇઝ ધ ટાઈમ ટુ બી કોશિયસ, એસ્પેશિયલી મિડ કેપ, સ્મોલ કેપ્સ ને માઇક્રો કેપ સ્પેસમાં. અને મને હજુ એ ટ્રીમેન્ડસ અપસાઇડ ઓપોર્ચ્યુનિટી લાગી રહી છે લાર્જ કેપ સ્પેસમાં. યસ, તમે એક રાઇટલી સો કહ્યું, પણ હમણાં આપણે એક મોમેન્ટમ જો ઇન્વેસ્ટમેન્ટની વાત કરીએ તો એ પણ એક રોલ પ્લે કરી રહ્યું છે. અને જે સેક્ટર રોટેશન જે છે એ એક તમે કહ્યું કે ઓલવેઝ સર્ક્યુલર મુવમેન્ટમાં ચાલતું હોય છે ને અત્યારના આપણે જે સેક્ટર રોટેશન જોઈ રહ્યા છે એ ક્વાઇટ હજી ઓનગોઈંગ છે. અને એ ઘણા હમણાં આપણે જોયું છે ઓફ લેટથી કે ઘણા વખતે એ ચાલીને આવ્યું છે જે રીતના ફોરફ્રન્ટ પર અમુક સેક્ટર્સ આવી રહ્યા છે. સપોઝ એ પોઈન્ટ ઓફ વ્યૂથી જોવું હોય તો તમે કઈ રીતના જોઈ રહ્યા છો અને કઈ રીતના એનું પરફોર્મન્સ તમે જોયું લાસ્ટ સંવતથી અત્યાર સુધીમાં? પ્રીતિ, આપણે 2 વર્ષ પહેલા પબ્લિક સેક્ટર એન્ટરપ્રાઇઝીસ ને રિયલ એસ્ટેટને એકચ્યુઅલી આપણે વી વર અબ્યુઝિંગ ધેમ લેફ્ટ, રાઇટ એન્ડ સેન્ટર. આમ જે એ 2 વર્ષ પહેલા અગર અમે લોકો કોઈને કહીએ કે ઓકે પબ્લિક જેને ટેક્ટિકલ બેટ્સથી ઓલ્ધો હું
સેક્ટોરિયલ બેટ્સ આપતો નથી, હું રેકમેન્ડ કરતો નથી, કારણ કે ઇટ રિક્વાયર્સ અ લોટ ઓફ ટેક્ટિકલ એલોકેશન અને પ્લસ એમાં એન્ટ્રી ને એક્ઝિટનું પણ બહુ ખાસ ધ્યાન રાખવું પડતું હોય છે. પણ ટુ ગીવ યુ એન એક્ઝામ્પલ, 2 વર્ષ પહેલા અગર આપણે માર્કેટમાં કહેવા જઈએ કે તમે પબ્લિક સેક્ટર એન્ટરપ્રાઇઝીસમાં કે રિયલ એસ્ટેટમાં એમાં ઇન્વેસ્ટ કરો તો આપણને લોકો ઓન ધ કોન્ટ્રરી સંભળાવી દેતા હતા. પણ યુ લુક એટ ધી અધર સાઇડ ઓફ હાઉ દે હેવ પરફોર્મ ટુડે. 80-90% નું પરફોર્મન્સ આપ્યું છે. ડિફેન્સ 2 years back was not doing that good. Today it is given more than 100%. So આમ જોવા જઈએ, સી ઇન્ડિયા ઇઝ એન ઇમર્જિંગ ગ્રોઈંગ ઇકોનોમી. ઓકે, ક્યારે ને ક્યારે બધા જ સેક્ટર સારા પરફોર્મ કરવાના છે. આજે કોઈક સારું કરે છે, આજે ડિફેન્સ, પીએસસી અને રિયલ એસ્ટેટ કરી નાખ્યું સારું. મે બી જે બોટમ પરફોર્મર છે, જે બેન્કિંગ છે, એફએમસીજી છે અને જે મીડિયા સેક્ટર છે, ઇટ કેન પરફોર્મ વેલ ઇન ધ નેક્સ્ટ 2 to 3 years, રાઈટ? સો સેક્ટોરિયલ રોટેશન તો થવાનું જ છે. ઇન્વેસ્ટર્સે ખાસ ધ્યાનમાં રાખવું જોઈએ, રાધર દેન ફોલિંગ ઇન્ટુ ધી સેક્ટોરિયલ બેટ્સ. તમે છે ને એક ફંડ મેનેજરને પર છોડો, એને ક્યારે ખરીદવું છે, કયા સેક્ટરમાં વધારે આજે કરવું છે અને કયા સેક્ટરમાં ઓછું કરવું છે. આઈ થિંક યુ એઝ એન ઇન્વેસ્ટર યુ વિલ બી વેરી વેલ સોર્ટેડ, કારણ કે તમે એ જે એન્ટ્રી ને એક્ઝિટના જમેલામાંથી કમ્પ્લીટલી તમે નીકળી જાઓ છો. એબ્સોલ્યુટલી. સર, હવે વોટ એવર ધ પાસ્ટ પરફોર્મન્સ હેઝ બીન, અને તમે કહ્યું કે હવે એક લાર્જ કેપ પર આપણે વેલ્યુએશન વાઇઝ કમ્પેરેટિવલી અત્યારના આપણે વધારે ઓપોર્ચ્યુનિટી જોઈ રહ્યા છે. કઈ રીતના તમે જોશો કે જો લાસ્ટ યરના જે પણ આપણે ડિસ્કસ કર્યા ને એ બેઝ લઈને આગળ ચાલવું હોય તો કઈ રીતના હવે નિવેશ કરવું પડશે ઇક્વિટી માર્કેટ પોઈન્ટ ઓફ વ્યૂ, કયા ડૂઝ એન્ડ ડોન્ટ્સ સાથે આગળ વધવાનું રહેશે? જો હમણાં તો ઇક્વિટી માર્કેટમાં ઘણા લોકોના જે એસેટ એલોકેશન છે કાફી હદ તક હલી ગયા હશે. જેને ફોર એક્ઝામ્પલ માની લો કે મિડ ને સ્મોલ કેપમાં 40 કે 50% જ અગર ઓરિજિનલ એલોકેશન હશે, આઈ એમ શ્યોર જે રેલી થઈ છે મિડ ને સ્મોલ કેપમાં એ 40 થી 50 થી તો વધારે જ એલોકેશન થઈ ગયું હશે. સો ધીસ ઇઝ અ વેરી ગુડ ટાઈમ કે જેને મિડ ને સ્મોલ કેપ્સમાં બહુ હેવી થઈ ગયા છે, જે એટલું રિસ્ક નથી લઈ શકતા, ધીસ ઇઝ અ ગુડ ટાઈમ ટુ રીબેલેન્સ, કે થોડું મિડ કેપ અને સ્મોલ કેપમાંથી થોડું પ્રોફિટ બુક કરી નાખો. જો હજુ માર્કેટ ઇઝ વેરી ગુડ પ્રાઇસ, ઓલ્ધો આપણે આમ 4-5% કરેક્શન જોયું છે, માર્કેટ થોડું આમ લાગે છે કે સ્ટેગ્નેટ થવાના હવે ચાન્સીસ છે, ગ્રોથ પણ થોડું સ્લો ડાઉન થયો છે, અર્નિંગ્સ પણ એકલા એકદમ પ્રોમિસિંગ આવતા નથી. આઈ થિંક ધીસ ઇઝ અ વેરી ગુડ સાઇન saying that કે maybe, again I'm using the word very carefully, maybe માર્કેટ્સ હવે થોડું સ્ટેગ્નેશન મોડમાં જશે કે મેબી કરેક્ટિવ મોડમાં જઈ શકશે. ધીસ ઇઝ અ વેરી ગુડ ટાઈમ કે જેને મિડ ને સ્મોલ કેપમાંથી થોડું પ્રોફિટ બુક કરવું હોય, રીબેલેન્સ કરવું હોય, જેના ગોલ નજીક આવતા હોય 6 મહિના, વર્ષમાં, આઈ થિંક ધીસ ઇઝ અ વેરી ગુડ ટાઈમ ટુ રીબેલેન્સ ફ્રોમ મિડ એન્ડ સ્મોલ કેપ, ને તમે થોડું એલોકેશન તમે લાર્જ કેપમાં કરી શકો. અગેન જો તમે પ્યોર ઇક્વિટી ગણશો, વેધર ઇટ ઇઝ લાર્જ કેપ, મિડ કેપ, સ્મોલ કેપ, રિસ્કી તો રહેવાનું છે, રાઈટ? ઓફકોર્સ મિડ ને સ્મોલ કેપ વધારે રિસ્કી રહેશે, લાર્જ કેપ થોડું ઓછું રિસ્કી રહેશે, પણ તમે પ્યોર ઇક્વિટીમાં નિવેશ કરો છો તો તમને રિસ્ક તો આવશે જ, વિધાઉટ સેઇંગ. આઈ થિંક અગર કોઈ પ્યોર ઇક્વિટીમાં રિસ્ક નથી લઈ શકતું તો આઈ થિંક ડાયનેમિક એસેટ એલોકેશન ફંડ્સ વુડ વર્ક બેસ્ટ ફ્રોમ અ રીબેલેન્સિંગ પોઈન્ટ ઓફ વ્યૂ. ઓલ્ધો અગર કોઈને પ્યોર ઇક્વિટીમાં જવું હોય તો મિડ ને સ્મોલ કેપમાંથી પ્રોફિટ બુક થોડો બહુ કરીને તમે લાર્જ કેપમાં જઈ શકો છો. અને અગર એટલી વોલેટિલિટી હજુ એવું લાગે છે કે ના મારે એટલી વોલેટિલિટી નથી લેવી અને મને બાય ઓન ડિપ્સની સ્ટ્રેટેજી ફોલો કરવી છે, તો દેન ગોઈંગ ઇન્ટુ અ હાઇબ્રિડ પ્રોડક્ટ, ડાયનેમિક એસેટ એલોકેશન પ્રોડક્ટ, કે તમે થોડું એફડી પણ શોર્ટ ટર્મ માટે કે ડેટ મ્યુચ્યુઅલ ફંડ્સમાં તમે પૈસા પાર્ક કરી શકો છો. જી ઋષભ, આ ડેટ ક્લાસ હવે અહીંયા વધારે અટ્રેક્શન આ વર્ષે નથી રહ્યું, ઓલ્ધો અહીંયા અત્યારના રેટ્સ જે છે એ ઓન ધ પીક છે અને હવે જે સાયકલ શરૂ થશે એ લોઅર ડાઉન થવાની થશે, જેવી રીતે ઇન્ટરેસ્ટ આવે છે, પણ એનાથી વધારે સારું પરફોર્મન્સ ઇક્વિટી આપ્યું છે, એટલે બધા ઇક્વિટી તરફ વધારે વલણ રહ્યું છે. કઈ રીતના ડેટ પર આઉટલુક તમે આપશો? બિફોર દેટ કઈ રીતના ડેટનું પરફોર્મન્સ રહ્યું છે લાસ્ટ સંવતથી અત્યાર સુધી? પ્રીતિ, એકચ્યુઅલી ડેટ આમ જોવા જઈએ તો ઇટ ઇઝ કન્સિડર્ડ ટુ બી વેરી બોરિંગ, રાઈટ? કારણ કે આપણે ઓલવેઝ ઇક્વિટીની જ વાત કરતા હોય છે અને ડેટ ઇઝ ઓલવેઝ લિટલ બિટ આમ કહીને આમ બિચારું પાછળના લાઈનમાં આપણે એને ધક્કો આપી દેતા હોઈએ છીએ. પણ ઓન ધી અધર હેન્ડ તમે સરપ્રાઇઝ રહેશો, આજે ડેટ ઇઝ ઓલ્સો ડન વેરી વેલ. તમે શોર્ટ ડ્યુરેશન અગર જોશો તો અરાઉન્ડ 7-8% રિટર્ન્સ આપ્યું છે. અગર મીડિયમ ડ્યુરેશન કંઈ પણ તમે ફિક્સ્ડ ઇન્કમનું પ્રોડક્ટ લેશો તો એનીવેર બિટવીન 8 to 9% આપ્યું છે. અને તમે જે લોંગ ડ્યુરેશન જે પ્રોડક્ટ જોશો ફિક્સ્ડ ઇન્કમમાં તો એનીવેર બિટવીન 9 to 10% રિટર્ન્સ આપ્યા છે.
રાઈટ, આઈ મીન તમે અગર બેંકની તમે અગર 1 વર્ષ પહેલા એફડી કરી હશે અને તમે માની લો ઇફ આઈ કમ્પેર ઇટ અને તમે કોઈ મીડિયમ ટુ લોંગ ડ્યુરેશન બોન્ડમાં કે ફિક્સ્ડ ઇન્કમ મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટ કર્યું હશે તો એની ડે તમને 2 to 3% હાયર રિટર્ન્સ કમ્ફર્ટેબલી આજે ડેટ મ્યુચ્યુઅલ ફંડ્સે આપી દીધા છે, રાઈટ. સો સી ટુડે ડેટ હેઝ ડન ફિનોમિનલી વેલ. આજે એના 2-3 કારણ છે વાય ઇટ હેઝ ડન વેલ. સી, એક તો બીકોઝ માર્કેટ્સ હેવ પ્રાઇસ્ડ ઇન કે જે ઇન્ટરેસ્ટ રેટ થવાનો હતો, they have little bit priced in, which we saw કે US have already started the interest rate cut cycle by cutting 50 basis points. પણ અનફોર્ચ્યુનેટલી હજુ ઇન્ડિયા સ્ટાર્ટ નથી કર્યું. ઇન્ડિયા ટિપિકલી ફોલોઝ આફ્ટર ધ યુએસ, પણ એવી એક્સપેક્ટેશન છે કે મે બી ડિસેમ્બરમાં કે અર્લી નેક્સ્ટ યરમાં ઇન્ટરેસ્ટ રેટ કટની સાયકલ આરબીઆઈ સ્ટાર્ટ કરી નાખશે. સો મોરલેસ આમ જોવા જઈએ માર્કેટ્સ હેવ પ્રાઇસ્ડ ઇન અર્લી ઓન. જે આમ કહેવા જઈએ કે મારે અગર એક્સપેક્ટેશન છે કે આ વર્ષ અગર થશે તો માર્કેટ હેવ ઓલરેડી પ્રાઇસ ઇન જે 10 year જીસેટ બોન્ડ જે 7% પ્લસ જે ટ્રેડ કરતો હતો એ આજે અરાઉન્ડ 6.8 6.85 પર આવી ગયો છે. તો આમ લિટલ બી થોડું પ્રાઇસિંગ ઇન થઈ ગયું છે, પણ હજુ એ ડેટના yields ઘણા અટ્રેક્ટિવ છે. તમે ટ્રિપલ એ બોન્ડ જોશો તો એ પણ દે આર ટ્રેડિંગ એનીવેર બિટવીન 7-8%. અને હજુ ઇન્ટરેસ્ટ રેટ કટ સાયકલ હજુ સ્ટાર્ટ નથી થઈ, અને જેવી રીતના સ્ટાર્ટ થશે તો જે એક્ઝિસ્ટિંગ ઇન્વેસ્ટર્સ છે એને ડેફિનેટલી માર્ક ટુ માર્કેટ પર બેનિફિટ મળશે. અગર તમારો 12 મહિનાથી લઈને 24 મહિનાનો અગર તમે આઉટલુક રાખો છો ડેટમાં, તો મારા ખ્યાલમાં ડેટ હજુ તમને એનીવેર બિટવીન સે 9-10% કમ્ફર્ટેબલી તમને રિટર્ન્સ જનરેટ કરીને આપશે વિથ ધ કોમ્બિનેશન ઓફ રેટ કટ. અને પ્લસ આપણે એક ઓર વસ્તુ ભૂલીએ છીએ કે સી ઇન્ડિયા ટુડે હેઝ કમ ઇન ધ જેપી મોર્ગનનું જે ઇમર્જિંગ બોન્ડ ઇન્ડેક્સ છે એમાં પણ આવી ગયા છે. બાય જાન્યુઆરી 2025 આપણે બ્લુમબર્ગના જે ઇમર્જિંગ બોન્ડ ઇન્ડેક્સ છે એમાં પણ આવી જશું. તો ફોરેન પાર્ટિસિપેશન પણ ઘણો થશે. ઓલરેડી ફોરેન પાર્ટિસિપેશન વાયા જેપી મોર્ગનનું બોન્ડ ઇન્ડેક્સ બહુ સારો થયો જ છે, પણ આઈ ફીલ હજુ એ જે ઇન્ટરેસ્ટ રેટ કટ સાયકલ નથી થઈ, આઈ થિંક ફોરેન ઇન્વેસ્ટર્સ વુડ વોન્ટ ટુ ટેક એડવાન્ટેજ. એટલે ઘણો ઇન્ફ્લો હજુ 2-3 કે 4 મહિનામાં આવી શકશે માર્કેટમાં. સો ધીસ ઇઝ અ વેરી ગુડ ટાઈમ કે જેને ડેટ એઝ અ સેગમેન્ટ, કારણ કે ઇક્વિટી એટલું ઓવર પ્રાઇસ થઈ ગયું છે ટુડે, આઈ થિંક હવે થોડું ઇક્વિટીથી થોડું નજર હટાવીને ડેટમાં ફોકસ કરવું જોઈએ. અને કોઈનો 12 મહિના કે 24 મહિનાનો વ્યૂ છે, આઈ થિંક ડેફિનેટલી કોઈ મીડિયમ ટુ લોંગ ડ્યુરેશન બોન્ડ્સમાં અગર ઇન્વેસ્ટમેન્ટ કરશે તો મારા ખ્યાલમાં રિટર્ન્સના બહુ સારા અપસાઇડ ઓપોર્ચ્યુનિટી લાગી રહી છે. અને ડેટમાં એના માટે બી જોવું જોઈએ, કારણ કે જો ઇન્ટરેસ્ટ કટ્સ આવવાનું શરૂઆત થાય છે તો આટલા અટ્રેક્ટિવ તમને લેવલ ઓફ રેટ્સ નહીં મળે, તો એક તમે લોક ઇન કરી શકો છો. તમારું એસેટ એલોકેશન જેને ડાયવર્સિફિકેશન છે એનો પણ એક રેશિયો તમે સુધારી શકો છો. અને જ્યારે આપણે હવે ઇક્વિટી માર્કેટમાં મે બી એક સબડ્યુડ રિટર્ન્સ જોઈ શકીએ છીએ, તો એ તમારું એક હેજ કરશે. કારણ કે અત્યારના હજી તો ડેટમાં આપણે સારા એવા લેવલ્સ જોઈ રહ્યા છે, કમ ઇન્ટરેસ્ટ રેટ કટ્સ, અને અહીંયા પણ આપણે કટ્સ આવવા માંડશે, તો પછી આટલા અટ્રેક્ટિવ રેટ્સ તમને નહીં મળે. પણ બીજી બાજુ આપણે અગર અહીંયા જોઈએ, તમે કહ્યું ડેટ ક્લાસ એક થોડો બોરિંગ છે, પણ જે ફિક્સ્ડ ઇન્કમ વાળા જે ક્લાસ છે જે આ પ્રિફર હજી પણ કરે છે, બિકોઝ અહીંયા એક શ્યોરિટી ઓફ કેપિટલ રહે છે, શ્યોરિટી ઓફ રિટર્ન્સ રહે છે, બિકોઝ યુ નો કે તમને આટલા રિટર્ન મળવાના છે, રાઈટ. કઈ રીતના તમે એ ક્લાસ માટે ડેટ ક્લાસ માટે રિટર્ન્સ જોયા છે, અને આગળ જતાં અહીંયા તમે કયા એવા કેટેગરીઝમાં સજેસ્ટ કરી રહ્યા છો કે અહીંયા નિવેશ કરવું જોઈએ? પ્રીતિ, અગર કોઈની પાસે જો અગર કોઈ શોર્ટ ટર્મ માટે કરે છે વિચ ઇઝ સી લેસ દેન અ યર ઓર મે બી અ યર, તો પછી તમારે ડેટમાં મીડિયમ ટુ લોંગ ડ્યુરેશનમાં એકલો રિસ્ક લેવાની મારા ખ્યાલમાં જરૂરત નથી. કારણ કે મીડિયમ ટુ લોંગ ડ્યુરેશન બોન્ડ્સ વિલ ઓલ્સો બી સિક્લિકલ. તો તમે અગર એકદમ શોર્ટ ટર્મ માટે કંઈ કરો છો 6 મહિના વર્ષ માટે, તો પ્રોબેબલી લિક્વિડ ફંડ્સ લઈ લો કે લો ડ્યુરેશન ફંડ્સ લઈ લો કે આર્બિટ્રાજ ફંડ્સ લઈ લો, તમે એમાં કરી શકો છો. પણ જેનો લિટલ બિટ 1 યરથી ઉપર છે, ક્લોઝ ટુ 2 યર્સનો અગર ટાઈમ ફ્રેમ છે, તો ડેફિનેટલી તમે કોર્પોરેટ બોન્ડ ફંડ્સ જોઈ શકો છો, બેન્કિંગ પીએસયુ ફંડ્સ જોઈ શકો છો, અને જીસેટ ફંડ્સ પણ જોઈ શકો છો. આ બધું તમે એના જે એવરેજ મેચ્યોરિટી છે મીડિયમ ટુ લોંગ ડ્યુરેશન, તમે થોડું મીડિયમ ડ્યુરેશનમાં કરો ને થોડું લોંગ ડ્યુરેશનમાં કરો. પણ ખાસ ધ્યાનમાં રાખજો કે તમે અગર કોઈ પણ લોંગ ડ્યુરેશન બોન્ડ્સમાં કરો છો તો ઇટ હેઝ ટુ બી અ ટેક્ટિકલ પ્લે.
કારણ કે લોંગ ડ્યુરેશન બોન્ડ ઘણા વોલેટાઇલ પણ થઈ શકશે, અને એક વખત ઇન્ટરેસ્ટ રેટ કટ ની જે બોટમ આવી જશે અને જ્યારે ઇન્ટરેસ્ટ રેટ હાઇક સ્ટાર્ટ થશે તો એ લોંગ ડ્યુરેશન બોન્ડ કેન ગો નેગેટિવ ઓલ્સો. તો એ ખાસ ધ્યાનમાં રાખો કે જે લોંગ ડ્યુરેશન બોન્ડ છે એમાં મે બી 30% વધારે નહીં જાઓ, રેસ્ટ તમે શોર્ટ ટુ મીડિયમમાં તમે ડિસ્ટ્રીબ્યુટ કરી શકો છો. સો કોર્પોરેટ બોન્ડ ફંડ્સ, બેન્કિંગ પીએસયુ ફંડ્સ અને જીસેક ફંડ્સ ઇન્વેસ્ટર્સ જોઈ શકે છે આજની તારીખમાં. લાસ્ટ બટ નોટ ધ લીસ્ટ એ છે ગોલ્ડ અને સિલ્વર, બેવ આપણે લઈ શકીએ. અને મેટલ એઝ અ સેક્ટર પણ એક સારું એક પરફોર્મન્સ રહ્યું છે, ઓલ્ધો આ એક સાયક્લિકલ નેચરનું ગણાતું હોય છે. પણ અહીંયા એક મેગ્નિફિસન્ટ આપણે રિટર્ન્સ જોયા છે અને ગોલ્ડની જે શાઇન હજી પણ શાઇન કરી રહ્યું છે અને ઓલ ટાઈમ હાઈ પર આપણે જતા જોયું છે ને, સો ઇઝ સિલ્વર. કઈ રીતના તમે ગોલ્ડ પર હવે આઉટલુક રાખશો, કઈ રીતના રિટર્ન્સ રહ્યા છે અને શું એ જ રિટર્ન્સ પેસ રહી શકે છે કે નહીં? કારણ કે જે રીતના જીઓપોલિટિકલ ટેન્શન્સ છે, જે રીતના સેન્ટ્રલ બેન્ક્સ ઓફ ધ વર્લ્ડ ગોલ્ડમાં ઇન્વેસ્ટ કરી રહી છે, શું આ જ રેટ પર આગળ પણ ગોલ્ડના વેલ્યુએશન્સ વધી શકે છે? પ્રીતિ, આપણી માટે એઝ ઇન્ડિયન્સ ગોલ્ડ બહુ જ વાલું છે આમ જોવા જઈએ તો. અને એઝ ઇન્ડિયા વી આર ધ લાર્જેસ્ટ કન્ઝમ્પશન, આમ કહીએ ને કે એટ એન ઇન્ડિવિજ્યુઅલ લેવલ, હું સેન્ટ્રલ બેંકની લેવલ પર નથી વાત કરી રહ્યો, પણ એઝ એન ઇન્ડિવિજ્યુઅલ લેવલ વી આર ધ વન ઓફ ધ લાર્જેસ્ટ કન્ઝ્યુમર ઓફ ગોલ્ડ. આપણા ઘરમાં જેટલું સોનું ભરાયેલું હશે, પ્રોબેબલી વેસ્ટર્ન કન્ટ્રીઝમાં કોઈના ઘરમાં એટલું સોનું નહીં હોય, રાઈટ? સો આઈ થિંક આના ગોલ્ડનું રેલી વોઝ લિટલ બિટ અનએક્સપેક્ટેડ. એના 2-3 કારણ છે. એક તો સેન્ટ્રલ બેન્કર્સ ગ્લોબલી બહુ જબરજસ્ત બાઇંગ કર્યું, ચાઇનાએ પણ આ ટાઈમ બહુ જબરજસ્ત બાઇંગ કર્યું, રાઈટ? યુઝ્યુઅલી કોઈ 500 ટન કે કોઈ 1000 ટન સેન્ટ્રલ બેન્કર્સ બાય કરતું, તો આજે 2000 ટન બાઇંગ ચાલુ છે સેન્ટ્રલ બેન્કર્સની ગ્લોબલી. સો ગોલ્ડ આમ ડિમાન્ડમાં સખત છે, નોટ ઓનલી ફ્રોમ ધ ઇન્ડિવિજ્યુઅલ ઓર ધ રિટેલ લેવલ બટ ગ્લોબલી એટ ધ સેન્ટ્રલ બેન્કર્સ લેવલ્સ ઓલ્સો. સેકન્ડ એનું બીજું કારણ છે કે જીઓપોલિટિકલ ટેન્શન્સ આટલા છે અને ગોલ્ડ ઇઝ ઓલવેઝ કન્સિડર્ડ ટુ બી અ સેફ હેવન ડ્યુરિંગ એની ક્રાઇસિસ. તમે જોશો, અગર ઇક્વિટી માર્કેટમાં પણ ક્રાઇસિસ હોય તો ગોલ્ડ ઉપર શૂટઅપ થાય છે. ક્યાંય પણ ગ્લોબલી કંઈક વોર ચાલતી હોય કે જીઓપોલિટિકલ ટેન્શન્સ હોય, ઓલવેઝ ગોલ્ડ ઇઝ ઓલવેઝ શોર્ટ અપ. સો આઈ થિંક આ 2 કારણ છે કે એક તો ડિમાન્ડ એની એકલી સેન્ટ્રલ બેન્કર્સથી આવી ગઈ, ને સેકન્ડ બીકોઝ ઓફ જીઓપોલિટિકલ ટેન્શનના વજહથી પણ લોટ ઓફ પીપલ હેવ શિફ્ટેડ ટુ ગોલ્ડ. એના વજહથી ગોલ્ડ સ્પાઇક અપ થયું છે. Valuations અને prices have shot up way too above. Answer is a yes, definitely. અને આ ટાઈમ ગોલ્ડને અગ્રેસિવલી બાય કરવાનો નથી. હમણાં થોડું તમે સિટ ટાઈટ રહો, હમણાં વધારે એડિશનલ ગોલ્ડ બાય ના કરો તો બેટર રહેશે, કારણ કે માર્કેટ્સ હેવ ઓલરેડી પ્રાઇસ્ડ ઇન આ બધું જે થઈ રહ્યું છે. મે બી ઇન ધ નેક્સ્ટ યર ઓર સો થોડું જીઓપોલિટિકલ ટેન્શન થોડું સબસાઇડ થઈ શકે કે સ્ટેગ્નેટ થઈ શકે, અને જે સેન્ટ્રલ બેન્કર્સનું જે બાઇંગ છે એ પણ થોડું બહુ સ્ટેગ્નેટ થવાના ચાન્સીસ છે. સો આઈ ફીલ ધીસ ઇઝ નોટ ધ રાઇટ ટાઈમ ટુ ગો વેરી અગ્રેસિવ ઓન ગોલ્ડ. પણ ઓફકોર્સ મોડરેટ પેસમાં, લો ટુ મોડરેટ પેસમાં ગોલ્ડ હજુ જઈ શકે છે. તો થોડું બહુ એલોકેશન રાખી શકો છો, બટ નોટ ટુ મચ ટુડે. તો ઓફકોર્સ થોડું આપણે એલોકેશન રાખી શકીએ છીએ. ધ રેટ્સ જે રીતના અત્યારના વધી રહ્યા છે, ધ રેટ એટ વિચ ગોલ્ડ હેઝ શાઇન્ડ એન્ડ આઉટ પરફોર્મ્ડ, એ રેટ કદાચ આપણને ના રાખે તો જે રીતે ઇક્વિટી માર્કેટમાં આપણે સબડ્યુડ એક્સપેક્ટેશન રાખવાના છે, સિમિલરલી ઇટ ગોઝ વિથ ગોલ્ડ ઓલ્સો. અને અત્યારના એક રાઇટ ટાઈમ છે કે તમે એક એસેટ એલોકેશન તરફ વધારે કામ કરો, જેથી તમારો એસેટ ક્લાસ વાઇઝ પરફોર્મન્સ તમને મળી રહે અને તમને ડિસઅપોઇન્ટમેન્ટ ન થાય. સો અત્યારના આપણે એવા મોડ ઓફ જંક્ચર પર છે કે જ્યાં એસેટ એલોકેશન will play a very very big role. On that note, ઘણો આભાર રિષભ તમારો અમારી સાથે જોડાવા બદલ અને આ એક ફેન્ટાસ્ટિક બધા વ્યૂ પોઈન્ટ્સ અમારી સાથે શેર કરવા બદલ. અને સાથે જ આ સ્પેશિયલ એપિસોડથી મને પણ આપશો રજા, પણ જોડાયેલા રહેજો CNBC બજાર સાથે. નમસ્કાર.